જૂનું દીકરીઓ બેઠા છે. હમણાં ભાઈ બીજ ગઈ, જાજા દિવસો નથી ત્યાં. એક જૂનું ગીત યાદ આવે છે, એક મુખડું ને એક કડી સાંભળજો. દીકરીઓ ખાસ આપણું આ ધન છે. વર્ષો વયા જાય, સદીઓ બાપુ. આપણા ભજનો, આપણા લોકગીતો, દુહા એ જૂના નહીં થાય. હાવજ ખડ ખાય ગંગાજીમાં પાણી ગંધાય અને હોનાને કાટ સડે ને તો આ નો જૂનું થાય. એમ નકર આ જૂનું ન થાય. હા, એટલે આ મને વાત યાદ આવે. જૂના જમાનામાં એક બેન દીકરી હારે ગઈ, 12 વર્ષ દુખી બહુ, 12 વર્ષ સુધી પિયર નો આવેલી દીકરી. આ સંગીત એવું સરસ વાગ્યું એટલે મને કડી યાદ આવી, સાંભળજો. અને 12 વર્ષ સુધી પિયરમાં ન આવવા દીધી દીકરી. હાહરિયામાં દુખી બહુ છે. એમાં ગોપનાથ જેવો મેળો, મેળામાં બધું ઘર આખું વયું ગયું. દીકરીને બહુને લો લઈ ગયા. કીધું તું એકલી ઘરે રે, સણ વાહિદા કરજે. એકલી ઘરે છે, કામ કરે છે. બપોરનું ટાણું રોટલા ગળવા બેઠીને એમાં એક રાવણ હતા વગાડતો વગાડતો એક લોકગીત ગાતો ગાતો આવ્યો એક માણસ. એ હાવ દેશી માણસ. દીકરીને પોતાનું પિયર યાદ આવ્યું કે આ હા હા, મારા બાપના આંગણામાં હતું તેથી અમે રાહડા જે ગાત્યું હતું ને એવા રાહડા ગાય છે આ ભાઈ. ભાઈ મારા વીર, તું આવ્યો, મને બહુ સારું લાગ્યું. આખું ઘર મેળામાં વયું ગયું, મને લઈ ગયા નહીં. 12 વર્ષથી પિયર નથી ગઈ. આજ હું બહુ રાજી થઈ. ભાઈ હું તને રોટલો ઘડી દઉં. રોટલો ઘડીને ખવડાવ્યો અને ઓલા રાહડા ગાતો તો, ગીતો ગાતો તો ઓલો માણસ. બહુ રાજી થઈ. એમાં ઓસિંતાની દીકરીની નજર પડી ગઈ. નજર પડીને તો તુંબડું હતું, જે રાવણથો બનાવેલું તુંબડું, જેનો રાવણથો બન્યો હતો. તુંબડામાં નજર પડી તો એને કંઈક અણહાર આવી. એટલે કીધું ભાઈ આ તુંબડું ક્યાંથી લીધું? તો કઈ તો એક ગામ હતું, એમાં હું રોકાણો 2-3 દી રોક્યો. એક માળી બહુ ભલા, એનો દીકરો એવો ભલો. અને તેથી મેં એને ત્યાં રોકાણો, બહુ ગીતો સંભળાવ્યા ને એને મને વાડામાંથી ભાદરવા મહિનામાં તુંબડું પાકેલું મને આપ્યું. મેં કોરીને એનો આ રાવણથો બનાવ્યો. તો કે એનું ગામનું નામ, તો કે ફલાણું ગામ, ફલાણા ડોહીનું નામ, એના દીકરાનું આ નામ. તો ઓહો મારા વીર, મને ખબર પડી. મને તુંબડામાં અણહાર આવી ગઈ હતી. ઈ ગામ મારા પિયરનું ગામ, ઈ ડોહી મારી માં, ઈ ભાઈ છે ને ઈ મારો વીર છે. હું 12 વર્ષથી પિયર નથી ગઈ. મારા ભાઈ સુધી નો જઈ શકી, ભાઈ અહીં સુધી નો આવ્યો, પણ તુંબડું અહીં સુધી આવ્યું મારા વીરનું, મારા ભાઈના વાડાનું. આ હા હા મારા વીર, તુંબડું અહીંયા સુધી લાંબુ થયું. હવે તો આને મારા પિયરથી આવેલા ઘરેણા તને આપું ને એનાથી આને મઢાવવાનું છે. આ તુંબડું એમને સારું ન લાગે રાવણ અથાનું હો તારું. અને શું કહે છે એ બેન, સાંભળજો વર્ષો પહેલાનું આપણું ગીત. ભાઈની વાવે એટલે મારા ભાભી એમાં પાણી ફેર્યું હોય છે. હવે શું કે છે, આવ્યો મારો તુંબડીનો વેલો આવ્યો મારા વીરનો. શું કે છે,
ગીતો છે મને દાદ બાપુનું એક ગીત એકાદ કડી યાદ લઈ લઉં બેનું દીકરીઓ સાંભળે છે એટલે જૂના જમાનામાં બેન દીકરીના લગ્ન થયા લગ્ન થઈને બેન હારે ગઈ હારે જઈને પાછી પિયર આવી અને પિયર આવ્યા પછી એનો પતિ પાછો તેડવા આવે એની રાહ એમાં પતિ તેડવા આવતો હતો બેન પાણી ભરવા ગઈ પાણી ભરવા ગઈ એમાં ઓશિંતાની નજર પડી ગઈ સામે કાંઠે એનો પતિ હાલ્યો આવે એને તેડવા કોઈને ખબર ન પડે બીજી બેનપણી છઠ હેલ લઈ અને ઉતાવળી હાલતી થઈ એમાં બીજી બે બેનપણીઓ હામી મળી તો આના મુખ મુદ્રાનો જે હરખ મર્યાદા પણ કર્યો અને એ હરખ એનું મુખ મુદ્રા જોઈ અને પાયેથી હેલ લઈને ગઈ તો બેનપણીઓને ખબર પડી ગઈ કે આનું હહું આનો હરખ આની મલાજો મર્યાદા આનું લાવણ્ય એ કંઈક જુદું છે નક્કી એનો ધણી એને તેડવા આવતો હોય છે દાદ બાપુનું ગીત સાંભળજો કેવા આપણા ગીતો આપણી સંપત્તિ જોજો શું કે છે ખબર બેનપણીઓ શું કે ખબર કે અમથા અમથા બેની બા મલકી જાય નકી માર કો મહેમાન આવે માર ભીડે કોક મહેમાન આવે તમે જો પછી શું કે ભેળસેળ થઈ ગયું ને આપણા સંગીતમાં બધે ઘણું બધું એટલે આ જૂનું ન હોય એટલે આ બધા ગીતો આપણે આગળ દઉં છું અંબેથી ચૂંદડી હરકી જાય નકી મારગડે કો મહેમાન આવે કાયમ કાબેલી બા હરકી જાય નકી મારગડે કો મહેમાન આવે તડકી જાય આ આપણી પરંપરા તો આ અમીરાત આ ખમીરાત આ પ્રેમ આ ભાવ આ કરુણા આપણને મળ્યું ક્યાંથી મેઘાણીજી કહે છે છેલ્લે શું કહે છે વાંધો નહીં સુર ફેરે રામપીર હેલા નહીં લઈ લી બે ત્રણ કડી મેં તો ફેરવી સુર કરી નહીં કહેતા પણ વાંધો નહીં હેલો મારો સુણી જા અરે હેલો મારો સુણી જા હેલો મારો સુણી જા હુકમ કરો તો પીર થાય મારો હેલો
ऊंचा ऊंचा डूंगरा पड़के पड़का पर गौर पुकार हुकार भयान कराड़ भेगाल बजे विकराल कराड़ घर रन खंजर भोगर पाड़ भेगाड़ गजे की कोई साथ गान करे मुतगौर तगौर हुलास मना अद्भुत पहाड़ा घोर कटारा गाद मड़ी खमहावजना जंगाड़ घड़ी खमहावजना हवा ऊंचा ऊंचा डूंगरा अनकोट या बोले की ना मोर है ये भगवान या नदी को मिलो तोर मारो है लो सुन जान जनला मारी नहीं खुवानियों ने मान लिया तो उभी उभी वाणी आणी करे से पुकार है रामाधणी उगमनी धरती रो मारो आदम राजा आयो उभी उभी वाणी आणी करे से पुकार छोटे रमता पीने गाने को आवाज मारो है लो सुन जान जनला रामदेव पीर शौकसे रमता था आवाज गयो ने પછી શું બન્યું લીલુડો से ઘોડલો આહા से घोड़ो आत्मा से मारे चढ़ा रामदेव पीर मारो हेलो सुन जनला उठ बेनी वाणी आनी धड़ माथू दौड़ उठ बेनी वाणी आनी धड़ माथू दौड़ भुवन माथी पोतीला उतोर मारो हेलो सुन जनला अरे भाग भाग चोलता तो केटले जाय भाग भाग चोलता तो केटले जाय वाणिया नो माल तू कितना नाना जाय मारो हेलो सुन जनला गाय तनु वाणियो गाय तनु શિવ તાંડવ આવ્યું તો ત્યાંથી જ આપણે પૂરું કરશું હવે હું છે ઘણું થઈ ગયું હે ફરમાઈશું એટલી છે કે અઠવાડિયું રોકાવું પડે એમ છે ચાલો એક કડીમાં હોનભાઈ મને
22/12/2025 મંડળાને ટીમે આપણે બધાને મળવાનું છે એટલા માટે મંડળા ધામ વતી અમારા વતી આપ બધાને અહીંથી આમંત્રણ એ હાલો એ માનવીયું મઢડાના ટીમે ન્યા બાય ખામી આવે રે એ હાલો માનવીયું મઢડાના ટીમે ન્યા હોનબાય ખામી આવે રે અને સાંભળજો બીજ ભાડીને બધા આ બહેની ઉઠ્યા મોરલા એ બીજ ભાડીને બધા બહેની ઉઠ્યા મોરલા ઈ બધા ટવિકા મઢડાના ટીમે ત્યાં હોન કોઈ નૂતન વરહ ક્યું અમને પૂછે તમારું નવું એ વરહ ક્યું તો કેશું સોનલ બીજે શરૂ થાવે ત્યાં હોન બાય ખામી આવે હાલો પિયું મઢડાને ત્યાં હોન બાય ખામી આવે હાલો એટલે અમારા શંભુપુરીજી કહે છે છેલ્લે શિવતાંડવમાં ચરસરી છંદમાં અદ્ભુત વર્ણન કર્યું છે મહાદેવનું તોય શૈલ શૃંગ સમ વિશાલ જટા लाल प्रकट युगल साजे शंकर महाराज याद तांडव नाचे घम घम घमा के लटकी हरकत कदी अटकी कब शुरू हो चुकी वो चुकी हट के मत मिला के बम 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 डमरू बाज नाच वेद पर सुखा शंकर महाराज याद तांडव नाचे
છે જે લખે છે અર્ધનારા છંદમાં શિવના શિવતાંડવની છેલ્લે વંદના અડધી મિનિટ માટે धमर्वयं चकार चंड तांडवं तनोतु न शिव शिवं जटाकटाह संभ्रमं भ्रमं नीलपनीर्जरी विनोद वीचिवल्लरी विराजमान मूर्धनि तगत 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 लाट पटावते हरो हर हवे नवी આવ્યો जटाकटाह संभ्रमं भ्रमं नीलपनीर्जरी विनोद वीचिवल्लरी विराजमान मूर्धनि तगत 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 लाट पट पावते शौर चंद्रशेखर प्रति प्रतीक्षण मम धरा धरेन्द्र नंदी लेख दास बंधु बंधु रस पुराति गंध संपत्ति प्रमोद मान मानस कृपा कटाक्ष धोरणी विरुद्ध दुर्धरापति क्वचि दिगंबरे मनो विनोद में तु वस्तुनि विनोद में तु वस्तुनि विनोद में तु वस्तुनि સામે થયો એની રાણી એના રાજકુંવરો એ બધા વસ્યાતા વનવાસમાં અમારા દેશની આવી જનેતા હજી અમર છે ઇતિહાસમાં હવે અમર લોકથી આવ્યો મારા શાયર મેઘાણી કોણ હવે ગોદાળી લઈને ધરતી પર ધંધોળે કોણ હવે શમશાન જગાડી ખપી પિયાને ખોળે ગાવાનું ગૌરવ ગાતાની કહાણી અમર લોકથી આવી અમારા શાયર ને ઢાણી સત્યવાસ નિર્ભય નિર્વિસની કોણ ઉપાસક મારો સનાતન ધર્મ